last time we were discussing about the Microsoft whiteboard app with power amplifiers. Sometimes there are some issues with the whiteboard, and still I am struggling how to deal with that. But today I am again trying. I am sure all must be seeing this whiteboard right now. Please confirm it. તમને whiteboard દેખાય છે ત્યારે નોન લિનિયર એમ્પ્લિટ્યુડ ડિસ્ટોર્શન લખેલું છે. Okay, fine. So I'm not getting your audio, but I got the message. Fine. Yes, sir. So let's move again. Last time we were discussing about the distortion, and we were discussing especially about the nonlinear or amplitude distortion, which is also known as harmonic distortion. So this equation is for the output current IO. IO is the output current, and that is equal to IQ. What is this IQ? So IQ is nothing but the quiescent current. Okay, so the quiescent current is always a DC current plus A0. A0, what is this A0? A0 is the current due to rectification. તો મેં તમને કહ્યું હતું કે લાઈક PN જંક્શન ડાયોડ છે એમાં PN જંક્શન diode is used for the rectifier. Okay, that application part of the diode is rectifier circuit. તો રેક્ટિફાયર ની અંદર AC નું DC માં કન્વર્ટ થતું હોય છે. તો અહીંયા PNP અથવા તો NPN ટ્રાન્ઝિસ્ટર જે આપણે યુઝ કરીએ છીએ એમાં બે જંક્શન્સ છે, PN અને NP નું. તો એ બંને જંક્શન છે એ જાણે કે બે ઇન્ડિવિજ્યુઅલ ડાયોડ છે એવી રીતના વર્ક કરે, અથવા તો ટ્રાન્ઝિસ્ટર છે એને આપણે એવું એઝ્યુમ કરી શકીએ, એવી કલ્પના કરી શકીએ કે એક ટ્રાન્ઝિસ્ટર છે જાણે કે બે ડાયોડનો બનેલો હોય અને બે ડાયોડ છે બેક ટુ બેક એકબીજાની સાથે જોડેલા છે. તો જ્યારે એસી સિગ્નલ પસાર થશે તો એનો થોડોક ભાગ છે એનું એસીનું ડીસીમાં રૂપાંતર થાય છે, અને દેટ ઇઝ કોલ્ડ ધી રેક્ટિફિકેશન. તો અહીંયા પહેલી અને બીજી આ બંને જે ટર્મ છે એની અંદર ઓમેગા દેખાતું નથી તમને, ધેર ઇઝ નો ઓમેગા ટર્મ. સો આ બંને જે ટર્મ છે એ કેવી છે? આપણી ડીસી ટર્મ છે. સો ધીસ ઇઝ નોટ એસી ટર્મ, ધીસ ઇઝ પ્યોર ડીસી ટર્મ. લાઈક થર્ડ ટર્મ ઇઝ A1 cos ઓમેગા ટી, જ્યાં A1 છે એ તમારો કરંટ છે એનો મેક્સિમમ એમ્પ્લિટ્યુડ જે છે. સો ધીસ ઇક્વેશન ઇઝ સમથિંગ લાઈક y ઇઝ ઇક્વલ ટુ A cos ઓમેગા ટી, જે તરંગનું સમીકરણ છે એના જેવું જ છે. જેમાં A1 છે એ ઓમેગા આવૃત્તિનો કંપ વિસ્તાર છે. તો ઇનપુટમાં આપણે જે ફ્રીક્વન્સી આપી છે દેટ ઇઝ ધી ઓરિજિનલ ફ્રીક્વન્સી છે ઓમેગા. સપોઝ કે 1 કિલોહર્ટ્ઝ ફ્રીક્વન્સી આપણે ઇનપુટમાં આપી હોય તો એ ઓમેગાની વેલ્યુ આઉટપુટમાં પણ કેટલી મળે છે? 1 કિલોહર્ટ્ઝ. સો ધીસ ઇઝ ધી original frequency which was given at the input terminal using say audio frequency oscillator. AFO માંથી તમે 1 કિલોહર્ટ્ઝ ફ્રીક્વન્સી ઇનપુટમાં આપી હોય અને આઉટપુટમાં પણ તમને સેમ ઓમેગા ફ્રીક્વન્સી 1 કિલોહર્ટ્ઝ મળે, તો એના માટેનું જે આ જે ટર્મ છે થર્ડ ટર્મ છે ઇટ ગિવ્સ યુ ધી A1 cos ઓમેગા ટી. પણ એ સિવાયની પણ વધારાની તમને ફ્રીક્વન્સીઝ આઉટપુટમાં મળતી હોય છે, લાઈક A2 cos 2 ઓમેગા ટી, લાઈક A3 cos 3 ઓમેગા 3. તો આ જે એડિશનલ 2 ઓમેગા 3 ઓમેગા 4 ઓમેગા આ જે તમામ વધારાની જે આવૃત્તિઓ છે એને આપણે કહીએ છીએ તે આર નોન એઝ હાર્મોનિક્સ. તો અહીંયા હાર્મોનિક્સ જે છે એ 2 ઓમેગા છે, રાઈટ, તો આને સેકન્ડ હાર્મોનિક કહેવાય. 3 ઓમેગા હોય તો એને થર્ડ હાર્મોનિક કહેવાય. તો આ જે વધારાની આવૃત્તિઓ જે આપણે ઇનપુટમાં આપી જ નથી, ઇનપુટમાંથી તો આપણે ફક્ત ઓમેગા ફ્રીક્વન્સી આપણે અપ્લાય કરી છે, તો આઉટપુટની અંદર ઓમેગાની સાથે એડિશનલ ફ્રીક્વન્સીઝ છે લાઈક 2 ઓમેગા 3 ઓમેગા 4 ઓમેગા 5 ઓમેગા, આ તમામ જે વધારાની આવૃત્તિઓ છે દે આર નોન એઝ ધી હાર્મોનિક્સ. અને આ વધારાની જે ટર્મ જે તમને મળે છે એને કારણે આઉટપુટની અંદર તમને હાર્મોનિક ડિસ્ટોર્શન જોવા મળે છે.
તો આ જે હાર્મોનિક ડિસ્ટોર્શન છે એ કોને કારણે છે? તો ધીસ ઇઝ ડ્યુ ટુ ધીસ 2 ઓમેગા 3 ઓમેગા 4 ઓમેગા. તો 2 ઇઝ ધી ઇવન નંબર, તો એને સે ઇવન હાર્મોનિક્સ કહીએ. 3 ઇઝ ધી ઓડ નંબર, તો એને વી કોલ ઇટ ધી ઓડ હાર્મોનિક્સ. તો ઇવન અને ઓડ નંબર્સ તમને આ ઇક્વેશનમાં જોવા મળે છે, એ અપ ટુ n સુધીના હોઈ શકે. તો યુ કેન એઝ્યુમ કે આઉટપુટમાં આપણે જે કરંટ જોઈએ છે એ આઉટપુટમાં કરંટની વેલ્યુ છે, એમાં આપણને ઇન્ટરેસ્ટ છે ઓરિજિનલ ફ્રીક્વન્સીમાં, દેટ ઇઝ ઓમેગા. પણ એ ઓમેગા સિવાયની વધારાની જે આવૃત્તિઓ છે, જે હાર્મોનિક્સ એડ થયેલા છે, એને કારણે આઉટપુટ તમને જે મળે છે એ કરંટની અંદર ડિસ્ટોર્શન જોવા મળે છે, વિકૃતિ જોવા મળે છે. તો સેકન્ડ હાર્મોનિક ડિસ્ટોર્શન જો કેલ્ક્યુલેટ કરવું હોય તો વી આર યુઝિંગ ધીસ ઇક્વેશન, એન્ડ that is d2 is equal to mod of a2 divided by mod of a1 into 100%. તો અહીંયા તમને કેટલા ટકા ડિસ્ટોર્શન છે આઉટપુટની અંદર, તો એ સેકન્ડ હાર્મોનિક ડિસ્ટોર્શન છે એ આ તમારો જે a2 છે અને a1 એ બંનેનો રેશિયો તમે લો, તો બંનેના જે એમ્પ્લિટ્યુડ છે સેકન્ડ હાર્મોનિકનું અને ઓરિજિનલ ફ્રીક્વન્સી, એનું તમે રેશિયો લો a2 બાય a1 અને 100 વડે એને મલ્ટીપ્લાય કરો, તો તમને કેટલા ટકા ડિસ્ટોર્શન મળે છે આઉટપુટમાં, that will be your second harmonic. Similarly, you can calculate third harmonic also, is nothing but a3 by a1. તો એને આપણે d3 કહીએ છીએ. તો સેમ વે you can calculate say d4 also. So d4 is nothing but a4 by a1, and d5 is equal to a5 by a1. So every time you have to divide by a1. તો સેકન્ડ થર્ડ ફોર્થ એન્ડ સો ઓન ડિસ્ટોર્શન જે છે એ તમે કેલ્ક્યુલેટ કરી શકો. અહીંયા ટોટલ હાર્મોનિક ડિસ્ટોર્શન જે છે એ ટોટલ હાર્મોનિક ડિસ્ટોર્શન ઇટ ઇઝ સમથિંગ લાઈક ધીસ. આપણે ડિટેલમાં નથી જવાનું આમાં, પણ યુ કેન કેલ્ક્યુલેટ સે d2 સ્ક્વેર પ્લસ d3 સ્ક્વેર પ્લસ d, એન્ડ ધી ટોટલ હાર્મોનિક ડિસ્ટોર્શન ઇઝ નોન એઝ d. તો યુ કેન સે say d square is equal to d2 square plus d3 square plus d4 square and so on. તો સેકન્ડ થર્ડ ફોર્થ ફિફ્થ જેટલા હાર્મોનિક એડ થતા જાય તમારા ઇક્વેશનમાં, એટલું તમારું ડિસ્ટોર્શન, ટોટલ ડિસ્ટોર્શન પણ કેવું થાય, એડ થતું જાય, વધતું જાય. તો જેટલા હાર્મોનિક્સ ઓછા હોય ઇક્વેશનની અંદર, જેમ કે અહીંયા 2 ઓમેગા 3 ઓમેગા 4 5 6, તો જેટલા વધતા જશે એટલું તમારું ડિસ્ટોર્શન વધતું જાય. તો હું એક્સપેક્ટ એવું કરું કે મારું જે એમ્પ્લીફાયર છે એની અંદર ડિસ્ટોર્શન મિનિમમ હોય, ઓછામાં ઓછું હોય. સો નાઉ લેટ્સ સી ફર્ધર. આ જે ડિસ્ટોર્શનનો પાર્ટ આપણે જોયો એના ઉપરથી વી કેન ફાઇન્ડ આઉટ સમથિંગ મોર અબાઉટ ધી ક્લાસ એ પુશ પુલ એમ્પ્લીફાયર. હવે આપણે જે આના પહેલા જે એમ્પ્લીફાયરનો જે સ્ટડી કર્યો છે એ that was the nothing but the transformer coupled amplifier. તો એ ટ્રાન્સફોર્મર કપલ્ડ એમ્પ્લીફાયર જે છે એ એની સર્કિટ જે છે એની અંદર તમે અહીંયા એક ટ્રાન્સફોર્મર યુઝ કર્યું હતું આઉટપુટમાં. તો આઉટપુટમાં ટ્રાન્સફોર્મર તમે યુઝ કરી અને એક સ્પીકર છે એની અંદર તમે આઉટપુટ લીધું હતું, રાઈટ. તો અહીંયા પુશ પુલ એમ્પ્લીફાયર છે એમાં પણ તમે વાપરો છો ટ્રાન્સફોર્મર, પણ એનો યુઝ થોડોક અલગ રીતના છે. So let's see how the push pull amplifier and particularly class A it works. So let's focus on the class A push pull amplifier. હવે અહીંયા class A શબ્દ આપણે વાપરીએ છીએ, it means કે ઇનપુટની અંદર અહીંયા તમે જે પણ ઇનપુટ વોલ્ટેજ અથવા તો કરંટનું જે વેવ હશે એ એન્ટર થશે, એ તમને અહીંયા આઉટપુટની અંદર મળશે આ જગ્યાએ. So this is my speaker or it is called the load resistance. તો અહીંયા જે સ્પીકર છે તમારું આઉટપુટમાં, ત્યાં આ ઇનપુટમાં દાખલ થયેલું તરંગ બહાર તમને મળે. હવે ઇનપુટની અંદર તમે જે વેવ આપ્યું છે એ સપોઝ કે if it is a sine wave, so if it is like this, right, તો આઉટપુટમાં પણ તમને સેમ એવું પણ કદાચ આવું ઇન્વર્ટેડ મળે, પણ પૂરેપૂરું 0 થી લઈ અને 2π સુધીનું કમ્પ્લીટ ફૂલ વેવ તમને આઉટપુટમાં મળે. તો ઇનપુટમાં તમે વેવ આપ્યું છે 0 થી 2π નું, અને યુ આર ગેટિંગ ધ સેમ વેવ એટ ધી
આઉટપુટ. તો 0 થી લઈ અને 2π સુધીની પૂરી એક સાયકલ માટે તમારું તરંગ જે છે એ ક્લાસ એ હશે તો ક્લાસ એની અંદર તમને ઇનપુટમાં આપ્યું હશે સેમ એજ વેવ આઉટપુટમાં મળશે. ઓકે, ફર્ધરમોર સર્કિટને જરા આપણે ક્લોઝલી જોઈએ તો યુ કેન સી ફ્રોમ ધ સર્કિટ ઇનપુટમાં અહીંયા તમે કોઈ એએફઓ સપોઝ કે કનેક્ટ કર્યું છે, that is my input signal source, we call it VS. અહીંયા ઇનપુટમાં એક ટ્રાન્સફોર્મર મૂકેલું છે which is known as TR1 અને સેમ ટ્રાન્સફોર્મર એ જ પ્રકારનું બીજું આપેલું છે તમને આઉટપુટમાં અને આપણે એને કહીએ છીએ TR2. તો અહીંયા ક્લાસ એ પુશ પુલ એમ્પ્લીફાયર છે, એની અંદર આપણે ઇનપુટ અને આઉટપુટ બંને સેક્શનમાં ટ્રાન્સફોર્મર યુઝ કરીએ છીએ. અહીંયા બીજી ખાસિયત એ છે કે આપણે બે ટ્રાન્ઝિસ્ટર્સ સે T1 અને T2 આવા બે ટ્રાન્ઝિસ્ટર પણ યુઝ કરીએ છીએ. તો આ બંને ટ્રાન્ઝિસ્ટર છે એ તમે જો આપણે જરા ધ્યાનથી જોશો તો ખ્યાલ આવશે કે અહીંયા એરો છે એ પોઇન્ટિંગ આઉટસાઇડ છે, બહારની તરફ પોઇન્ટ કરે છે. તો આ જે છે એ મારો NPN ટ્રાન્ઝિસ્ટર છે. સિમિલરલી અહીંયા નીચે છે એ પણ NPN ટ્રાન્ઝિસ્ટર છે. અહીંયા કન્ડિશન એ જરૂરી છે કે T1 અને T2 બંને ટ્રાન્ઝિસ્ટર એક સરખા હોવા જોઈએ, રાઈટ. તો અહીંયા આગળ બંને ટ્રાન્ઝિસ્ટર છે એની સપોઝ કે બીટા વેલ્યુ હોય તો એ બીટા વેલ્યુ બંનેની એક સરખી હોય. તો એના જે સ્પેસિફિકેશન છે એમાં T1 ઇઝ ઇક્વલ ટુ T2 હોવું જરૂરી છે. તો જેને કહીએ કે એના માટે ઇંગ્લિશમાં વર્ડ વપરાય છે સરખા. સરખા મીન્સ સેમ નહીં, સેમ જે છે ઇઝ અ ડિફરન્ટ મિનિંગ બટ વી કોલ ઇટ આઈડેન્ટિકલ. આઈડેન્ટિકલ એટલે જેમ કે આપણે મિરરમાં આપણો ફેસ જોઈએ છે તો ધેટ ઇઝ કોલ્ડ ધી આઈડેન્ટિકલ. તમે છો એ જ દેખાય છે, સેમ. તમારા જેવો છે એવું નથી કહેતા, સરખો છે એવું નહીં, યુ આર ધ સેમ પર્સન. તો ઇટ ઇઝ લાઈક T1 એન્ડ T2 શુડ બી આઈડેન્ટિકલ. ઓકે, અહીંયા એક બાયસિંગ માટેની બેટરી VCC સપ્લાય તમને આપેલો છે. તો તમારે DC બાયસિંગ કરવાનું હોય સર્કિટમાં એના માટે બેટરી સપ્લાય VCC આપણે યુઝ કરીએ છીએ. ફર્ધરમોર આ જે બેટરી સપ્લાય VCC છે એનું નેગેટિવ ટર્મિનલ છે વિચ ઇઝ ગ્રાઉન્ડેડ, રાઈટ. સો આ જે ટર્મિનલ છે એ ગ્રાઉન્ડ કરેલો તમને અહીંયા દેખાય છે આ જગ્યાએ. અને એ ઉપરાંત તમે જુઓ છો તો અહીંયા બે રેઝિસ્ટન્સ છે R1 અને R2. સો આ બંને રેઝિસ્ટન્સ R1 અને R2 કમ્બાઈન થઈ અને તમારું બાયસિંગ નેટવર્ક બનાવે છે. તો તમારો જે ટ્રાન્ઝિસ્ટર T1 છે એને જરૂરી બાયસ અને T2 ને જે જરૂરી બાયસ છે એ આ બાયસિંગ રેઝિસ્ટન્સ R1 અને R2 પૂરું પાડે છે. ઓકે, હવે આઉટપુટ સેક્શનમાં તમે જુઓ તો અહીંયા જે ટ્રાન્સફોર્મર યુઝ કર્યા છે ઇનપુટ અને આઉટપુટ બંનેમાં, તો હું કોઈ પણ એક પહેલાં ઝૂમ કરીને જો તમને બતાવું તો આ જે ટ્રાન્સફોર્મર છે આ એની પ્રાઇમરી છે જ્યાંથી તમે ઇનપુટ આપો છો અને આ તરફ છે સેકન્ડરી છે. તો સેકન્ડરીની અંદર આ જે કોઇલ બતાવી છે તમને એની અંદર આ એક એરો જે છે, રાઈટ, જે ટ્રાન્સફોર્મરને સેન્ટરમાં ટચ થાય છે અને એ કનેક્ટ થાય છે તમારા R1 અને R2 બંને સાથે. તો આ જે એરો તમારો જે છે એ ટ્રાન્સફોર્મરની સેકન્ડરી જે છે એનું બરોબર મધ્ય બિંદુ અથવા તો સેન્ટ્રલ પોઈન્ટ છે ત્યાં ટચ કરે છે. એટલે આવું ટ્રાન્સફોર્મર છે. ઇટ ઇઝ નોન એઝ ધી સેન્ટર ટેપ ટ્રાન્સફોર્મર. દે આર નોન એઝ CT. દે આર નોન એઝ સેન્ટર ટેપ ટ્રાન્સફોર્મર. તો આવા ટ્રાન્સફોર્મરની અંદર એના મધ્યમાં ટેપિંગ કરેલું છે. આ જે ટચ કરેલું છે એનો મતલબ એને કહેવાય છે ટેપિંગ. સિમિલરલી તમે સેકન્ડ ટ્રાન્સફોર્મર છે એની અંદર પણ તમને જોવા મળે છે અગેઇન સેન્ટર ટેપિંગ. તો સેન્ટર ટેપિંગ કરવાનો અર્થ શું છે? વાય વી આર યુઝિંગ ધી સેન્ટર ટેપ ટ્રાન્સફોર્મર. સેન્ટર ટેપ ટ્રાન્સફોર્મર જ્યારે તમે વાપરો એ વખતે તમે ટ્રાન્ઝિસ્ટર છે એને બે ભાગમાં આપણે અહીંયા આગળ ઉપરનો ટ્રાન્ઝિસ્ટર અને નીચેનો એ બંનેને તમારે સપ્લાય આપવાનો છે. તો ટ્રાન્સફોર્મરના આ ઉપરનો આ છેડો અને નીચેનો આ છેડો એ બંને છેડા વચ્ચે
ધારો કે માનો કે હું કહું કે ટોટલ 12 વોલ્ટ આવે છે, યુ આર ગેટિંગ સે 12 વોલ્ટ, રાઈટ. તો જો અહીંયા 12 વોલ્ટ આવતા હોય ટ્રાન્સફોર્મરના બે છેડા વચ્ચે, તો આ પોઈન્ટ સપોઝ એ પોઈન્ટ છે, સપોઝ ધીસ ઇઝ અ બી પોઈન્ટ એન્ડ સપોઝ ધીસ ઇઝ અ સી પોઈન્ટ, રાઈટ. તો એ પોઈન્ટ અને બી પોઈન્ટ વચ્ચે કેટલું છે? 12 વોલ્ટ. ટોટલ વોલ્ટેજ 12 આપ્યું છે. તો એ અને બી વચ્ચે એટલે આટલા ભાગમાં વોલ્ટેજ કેટલું થતું હશે? તો ઇટ વિલ બી નથિંગ બટ 6 વોલ્ટ. અડધું થઈ જાય, કારણ કે અહીંયા જે તમારો ટ્રાન્સફોર્મર છે એ સેન્ટર ટેપ કરેલું છે, તો એ થી બી વચ્ચેનું વોલ્ટેજ 6 વોલ્ટ થશે. સિમિલરલી બી થી સી વચ્ચેનું વોલ્ટેજ પણ કેટલું થશે? 6 વોલ્ટ. તો ઇક્વલ વોલ્ટેજ છે એ ઉપર અને નીચે બંને ભાગની અંદર તમને મળશે. તો આનો એડવાન્ટેજ કંઈક આપણે આ રીતે લઈશું. તો મારે ટ્રાન્ઝિસ્ટર T1 અને T2 બંનેને બાયસિંગ આપવાનું છે. જો બંનેને બાયસિંગ આપવાનું હોય તો અહીંયા ઉપરનો આટલો જે ભાગ છે, ધીસ પાર્ટ, તો અહીંયા તમે જુઓ છો તે એ ટર્મિનલ છે તમારો ટ્રાન્સફોર્મરનો, એ બેઝ સાથે કનેક્ટેડ છે T1 ના, અને નીચેનો સી ટર્મિનલ છે, ઇટ ઇઝ કનેક્ટેડ વિથ ધી બેઝ ટર્મિનલ ઓફ T2. તો જ્યારે ઇનપુટમાંથી તમે કોઈ વોલ્ટેજ આપશો, રાઈટ, તો ઇનપુટમાંથી વોલ્ટેજ ફોર એક્ઝામ્પલ હું તમને આ રીતના બતાવું કે ભાઈ ઇનપુટમાં અહીંયા હું વોલ્ટેજ આપું છું, ઇફ આઈ કોલ ઇટ સે ઇનપુટ વોલ્ટેજ વીઆઈ, તો એનું વેવ સપોઝ કે અહીંયા આવું છે, રાઈટ. હવે આ જે વેવ છે એ પ્રાઇમરીમાં આવશે. પહેલા પ્રાઇમરીમાં જ્યારે આ વેવ આવશે ત્યાંથી અન્યોન્ય પ્રેરણને કારણે એ અહીંયા સેકન્ડરીમાં આવશે. તો સેકન્ડરીની અંદર સેન્ટર ટેપિંગ છે, તો અડધું તરંગ છે ઉપર જશે અને બાકીનું અડધું નીચે જશે, એટલે 6 વોલ્ટ ઉપર મળે, 6 વોલ્ટ નીચે મળે. તો કંઈક આ જે તરંગ છે એ ઉપરના ભાગમાં જે જાય છે એને હું સેકન્ડરી વોલ્ટેજ વીએસ કહું. તો એ કંઈક આ રીતના જતું હોય. તો આ ઉપરનો ભાગ છે એ ટ્રાન્ઝિસ્ટર 1માં જે કંઈ વોલ્ટેજ આપીએ છીએ એનું વોલ્ટેજ હું સપોઝ કહું સે VS1, ટ્રાન્ઝિસ્ટર 1માં આપીએ છીએ એટલે આપણે એને VS1 કહીએ. તો સિમિલરલી નીચેનો ટ્રાન્ઝિસ્ટર જે છે સેકન્ડ ટ્રાન્ઝિસ્ટર, એમાં પણ જે વોલ્ટેજ આપીએ છીએ એને આપણે કહીશું દેટ ઇઝ કોલ્ડ સેકન્ડરી વોલ્ટેજ સે VS2 ફોર ટ્રાન્ઝિસ્ટર T2. પણ ફેર શું હશે? અહીંયા જે છે એ સેન્ટર ટેપિંગ કર્યું હોવાથી તમારું જે સિગ્નલ છે એ કંઈક આ રીતે જશે. સો ધીસ વિલ બી નેગેટિવ એન્ડ ધીસ વિલ બી પોઝિટિવ. અને ઉપરનામાં શું થશે? પોઝિટિવ સાયકલ પહેલા આવશે, નેગેટિવ સાયકલ પછી આવશે. તો તમારું વેવ જે છે એ 0 થી 2π માં જ્યારે સ્ટાર્ટ થાય તો 0 થી પાઈ માટે તમારું જે VS1 છે એ પોઝિટિવ થતું હશે, પણ એટ ધ સેમ ટાઈમ VS2 ની વેલ્યુ છે એ 0 થી પાઈ દરમિયાન કેવી હશે? નેગેટિવ હશે, રાઈટ. તો બીજા શબ્દોમાં એમ કહીએ કે તમારો એક ટ્રાન્ઝિસ્ટર T1 છે એ જ્યારે ફોરવર્ડ બાયસ થશે તો બીજો ટ્રાન્ઝિસ્ટર T2 છે એટ ધી સેમ ટાઈમ ઇટ વિલ બી રિવર્સ બાયસ. તો અહીંયા સેન્ટર ટેપ ટ્રાન્સફોર્મર જે છે એ તમારું જે ઇનપુટમાં જે સિગ્નલ આપો છો એને આવી રીતના VS1 અને VS2, તો VS1 અને VS2 તમે અહીંયા ફિગર પરથી જુઓ છો તો બંને વચ્ચે 180 ડિગ્રી ફેઝ ડિફરન્સ ઇન્ટ્રોડ્યુસ કરે છે. તો આ ટ્રાન્સફોર્મર છે સેન્ટર ટેપ ટ્રાન્સફોર્મર, એનું મેઇન ફંક્શન શું છે? તો મેઇન ફંક્શન કંઈક આવું છે કે સેકન્ડરીની અંદર જો સેન્ટર ટેપિંગ કર્યું હોય ટ્રાન્સફોર્મરમાં તો ઉપરના અને નીચેના બંને ભાગમાં જે વોલ્ટેજના તરંગો જે છે એની વચ્ચે 180 ડિગ્રી કાળાનો તફાવત ઇન્ટ્રોડ્યુસ કરે છે. તો VS1 ની સાયકલ જ્યારે પોઝિટિવ હશે એટ ધી સેમ ટાઈમ VS2 વિલ બી નેગેટિવ, અને જ્યારે VS2 પોઝિટિવ થશે એ વખતે VS1 કેવો થશે? નેગેટિવ થશે. તો અહીંયા તમારા જે ટ્રાન્ઝિસ્ટર T1 અને T2 જે છે એને જે પ્રોપર બાયસિંગ મળવું જોઈએ એ બાયસિંગ તમને એક પોઝિટિવ અથવા તો એક ફોરવર્ડ બાયસ થશે, તો એ જ વખતે બીજો રિવર્સ બાયસ થશે. પછી
જેવું અહીંયા પાઈ સુધી સિગ્નલ આવશે ને પાઈથી 2 પાઈ દરમિયાન છે એ T2 છે એ તમારો ફોરવર્ડ બાયસ થશે અને T1 છે એ રિવર્સ બાયસ થશે. તો ઓલ્ટરનેટિવલી એક સાથે એક ટ્રાન્ઝિસ્ટર ઓન થાય એ વખતે બીજો ટ્રાન્ઝિસ્ટર ઓફ થઈ જાય. તો એના પરિણામે આઉટપુટમાં જે કરંટ તમને મળશે જેને આપણે કલેક્ટર કરંટ IC કહીએ છીએ, તો અહીંયા આઉટપુટની અંદર પણ જે ટ્રાન્સફોર્મર છે એ પણ કેવું છે તમારું સેન્ટર ટેપ છે. તો આ સેન્ટર ટેપ ટ્રાન્સફોર્મરને કારણે ઉપરના ભાગમાં જે કરંટ છે એ કરંટ કલેક્ટર કરંટ IC1 જેટલો મળશે અને નીચેનો ભાગ છે એમાંથી T2 માંથી જે કલેક્ટર કરંટ મળે છે એ કલેક્ટર કરંટ IC2 જેટલો મળશે. અને એની જે ડિરેક્શન તમે જુઓ તો ડિરેક્શન છે એ ઉપરનો જે ભાગ છે હાફ, એમાં ડિરેક્શન કંઈક આ છે અને નીચેનો જે હાફ છે એની ડિરેક્શન એનાથી રિવર્સ છે, રાઈટ. તો બંને ભેગા નથી થતા, બંનેનો ફેઝ કેવો છે અહીંયા પણ ઓપોઝિટ ફેઝ છે. તો એને કારણે અહીંયા જે તમારું ટ્રાન્સફોર્મર્સ છે એની અંદર મેગ્નેટિક સેચ્યુરેશન જે છે એ નિવારી શકાય છે, કારણ કે બંને કરંટ વિરુદ્ધ દિશામાં વહેતા હોય એટલે એની મેગ્નેટિક ઇફેક્ટ કેવી થાય, કેન્સલ થઈ જાય. તો કોઈ પણ ગૂંચળામાંથી જ્યારે વિદ્યુત પ્રવાહ પસાર થાય તો એને ફરતે ચુંબકીય ક્ષેત્ર રચાય છે. આવું આપણે ઇલેક્ટ્રોમેગ્નેટિક્સમાં, ઇલેક્ટ્રોડાયનેમિક્સમાં અથવા તો ઇલેક્ટ્રોસ્ટેટિક્સને આ બધાની અંદર ભણી ગયા છે. તો એ જ વસ્તુ જે છે એ આનો ફાયદો અહીંયા મળે છે કે IC1 અને IC2 બંને વિરુદ્ધ દિશામાં વહે છે. એના પરિણામે જે ચુંબકીય અસરો છે એ પ્રાઇમરીની અંદર નાબૂદ થઈ જાય છે. તો આ જે સર્કિટ છે એનું જો શોર્ટ એનાલિસિસ કરીએ તો કંઈક આ રીતના આપણે કહી શકીએ. અહીંયા જુઓ તો તમને અહીંયા જે દોર્યા છે મેં એવા જ એ જ ડાયાગ્રામ તમને બતાવ્યા છે. તો સેકન્ડરીનું વોલ્ટેજ સપોઝ કે આ VS છે, તો VS1 જે છે એ આ રીતના મળશે અને VS2 છે એ 180 ડિગ્રી આઉટ ઓફ ફેઝ મળશે. સો ધીસ વિલ બી પોઝિટિવ, તો એટ ધ સેમ ટાઈમ ધીસ વિલ બી નેગેટિવ, અને જ્યારે આ નેગેટિવ થશે તો એ વખતે આ પોઝિટિવ હશે. હવે અહીંયા તમે બે એક સરખા ટ્રાન્ઝિસ્ટર વાપર્યા છે એ એની એક જરૂરી શરત છે. સો ટ્રાન્ઝિસ્ટર છે ઇટ શુડ બી આઈડેન્ટિકલ, રાઈટ. તો કેટલાક પોઈન્ટ્સ છે એ આપણે અત્યાર સુધી ડિસ્કસ કર્યા, એને ખાલી હું ટૂંકમાં જો હાઇલાઇટ કરું તો વી આર યુઝિંગ 2 આઈડેન્ટિકલ ટ્રાન્ઝિસ્ટર. એક સરખા ટ્રાન્ઝિસ્ટર T1 અને T2 આપણે યુઝ કરીએ છીએ. એનો એમિટર ટર્મિનલ કેવો છે, શોર્ટ કરેલો છે. તો તમે જુઓ તો આ બંનેના એમિટર ટર્મિનલ છે અહીંયા ગ્રાઉન્ડ કરી દીધા છે, કરેક્ટ. દેન VS1 અને VS2 છે that depends on the turn ratio of T1. એટલે આ જે વોલ્ટેજ છે લાઈક VS1 અથવા તો VS2 એની વેલ્યુ છે એ તમારું ટ્રાન્સફોર્મર છે એમાં આંટાની સંખ્યા કેટલી છે, એ સ્ટેપ અપ ટ્રાન્સફોર્મર છે, સ્ટેપ ડાઉન ટ્રાન્સફોર્મર છે, તો તમારે વોલ્ટેજ કેટલું જોઈએ છે, વધારે જોઈએ છે કે ઓછું, એ પ્રમાણે આંટાની સંખ્યા તમે નક્કી કરી શકો અને એટલું જ વોલ્ટેજ જે છે એ તમારા ટ્રાન્ઝિસ્ટરને મળે છે. અગેન ટ્રાન્સફોર્મર T1 provides proper matching between RS and input resistance of transistor basis. આનો મતલબ એમ થાય કે અહીંયા ટ્રાન્સફોર્મર વાપરવાથી તમારું આ જે ઇનપુટમાં જે તમે AFO કનેક્ટ કર્યું છે એનો ઇન્ટરનલ રેઝિસ્ટન્સ AFOનો એને સોર્સ રેઝિસ્ટન્સ જો RS કહું તો આ RSની વેલ્યુ અને આપણું જે એમ્પ્લીફાયર છે એમાં જે ઇનપુટમાં જે રેઝિસ્ટન્સ હોય જેને હું ઇનપુટ રેઝિસ્ટન્સ RI કહું છું, તો એ બંનેનું પ્રોપર મેચિંગ આ ટ્રાન્સફોર્મરને કારણે તમને મળે છે. સો ટ્રાન્સફોર્મરનો આ એક એડવાન્ટેજ કહી શકાય. એના ડિસએડવાન્ટેજ પણ છે, એ પણ આપણે ડિસ્કસ કરીશું. અગેન R1 R2 આર ધી પાસિંગ રેઝિસ્ટર્સ. VCC is connected to the transistor through center tap output transformer, that is T2. અહીંયા તમારો T2 છે ત્યાં VCC કનેક્ટેડ કરેલો છે. આ અગેન output DC collector currents IC1 and IC2 are passing through T2 are in opposite direction. તમારો આ ટ્રાન્સફોર્મર છે એમાં કલેક્ટર કરંટ IC1 અને IC2 બંને વિરુદ્ધ દિશામાં પસાર થાય છે, એટલે કોઈ મેગ્નેટાઇઝિંગ ઇફેક્ટ જોવા મળતી નથી. તો એ મેગ્નેટિક ફિલ્ડ કેન્સલ આઉટ થઈ જાય છે. ફર્ધર આપણે જો પોઈન્ટ એડ કરીએ એની અંદર તો
અહીંયા આઉટપુટમાં જે કંઈ વોલ્ટેજ મળે છે, this is the important part. The induced voltage in transformer secondary of T2. આનો મતલબ એમ થાય કે અહીંયા આ તમારી જે સર્કિટ છે એની અંદર તમારું જે ટ્રાન્સફોર્મર સેકન્ડ ટ્રાન્સફોર્મર આઉટપુટમાં છે T2, જેને TR2 કહ્યું છે. તો આ જે સેકન્ડ ટ્રાન્સફોર્મર T2 છે એની અંદર જે કંઈ કરંટ પસાર થાય છે લાઈક IC1 અને IC2 એ બંને કેવા છે, એકબીજાની વિરુદ્ધ દિશામાં છે. તો ટોટલ કરંટ કેટલો થશે, તો ઇટ વિલ બી સિમ્પલી IC1 માઇનસ IC2. તો બંને કલેક્ટર કરંટ જે છે એની બાદ બાકી જેટલો તમને જોવા મળે છે, કારણ કે બંને વિરુદ્ધ દિશામાં પસાર થાય છે. તો IC1 માઇનસ IC2 જે છે that will give you the total current in the circuit. તો અહીંયા IC1 અને IC2 કેવી રીતના વધે છે અથવા તો ઘટે છે, તો એનો જો પોઈન્ટ આપણે નોટ ડાઉન કરીએ તો આવું કહીએ કે જ્યારે તમારું VS જે છે એ પોઝિટિવ હોય અથવા તો નેગેટિવ હોય, રાઈટ. તો એક પોઈન્ટ અહીંયા પોઝિટિવનો લઈએ અને પછી નેગેટિવનો. જો અહીંયા VS પોઝિટિવ હોય, VS પોઝિટિવ હોય એટલે એનો મતલબ એવો સમજવાનો કે VS1 છે એ પોઝિટિવ થાય અને VS2 એ વખતે નેગેટિવ હશે. તો તમારો જે Q1 ટ્રાન્ઝિસ્ટર છે એ કેવો થશે, ઇટ વિલ બી મોર પોઝિટિવ અને Q2 વિલ બી લેસ પોઝિટિવ, કારણ કે Q2 જે છે એમાં નેગેટિવ હાફ સાયકલ ચાલે છે. તો ઓબ્વિયસલી IC1 શું થશે, ઇન્ક્રીઝ થશે અને એટ ધી સેમ ટાઈમ IC2 ડિક્રીઝ થશે. તો જે સમયે તમારી ઉપરની જે આ સર્કિટ જોઈએ આપણે એની અંદર VS1 ની વેલ્યુ, again I would like to repeat the same thing to understand properly. અહીંયા શું કહે છે કે ઇનપુટની અંદર જ્યારે તમારું VS1 જે છે એ VS1 ની વેલ્યુ જ્યારે પોઝિટિવ થશે, રાઈટ. તો એ વખતે આ જે ઉપરનો ટ્રાન્ઝિસ્ટર છે એ તમારો કન્ડક્ટિંગ અથવા તો એમાંથી કરંટ પસાર થશે IC1. પણ કેવી રીતના, તો જ્યારે VS1 ઇન્ક્રીઝ થતો હોય, આ રીતના વધતો હોય અને ફરી ઘટીને આ જગ્યાએ આવે એટલે ડ્યુરિંગ પોઝિટિવ હાફ સાયકલ, અને એટ ધી સેમ ટાઈમ નીચેનો ટ્રાન્ઝિસ્ટર જે T2 છે એમાં શું હશે પરિસ્થિતિ, આ નેગેટિવ થાય છે, રાઈટ, આ રીતના. તો ધીસ વિલ બી નેગેટિવ. તો ઇનપુટની અંદર જેમ જેમ તમારો આ VS1 જે છે પોઝિટિવ થતો જાય એમ તમારો T1 છે એની અંદર કલેક્ટર કરંટ IC1 છે એ ઇન્ક્રીઝ થતો જાય, રાઈટ. પણ એટ ધી સેમ ટાઈમ આ જે છે VS2 છે એ નેગેટિવ છે, અને નેગેટિવ છે એટલે તમારો IC2 કેવો થશે, એટ ધી સેમ ટાઈમ ડિક્રીઝ થતો જશે. જેવું તમારું સિગ્નલ છે VS1, તો આ જે VS1 જે છે એ અહીંથી નેગેટિવ સ્ટાર્ટ થશે, તો એટ ધી સેમ ટાઈમ મારું VS2 ની જે વેલ્યુ છે એ કેવી થશે, ઇટ વિલ સ્ટાર્ટ પોઝિટિવ, રાઈટ. તો અહીંયા આ પોઝિટિવ શરૂ થશે અને આ નેગેટિવ થયો. તો જેમ જેમ આ નેગેટિવ થતો જશે એમ તમારો કલેક્ટર કરંટ IC1 શું થશે, ઘટતો જશે, અને અહીંયા આ પોઝિટિવ થાય છે VS2 એ સમયે આપણો IC2 શું થશે, વધતો જશે. તો આ જે એક્શન છે એ એક્શન તમે જુઓ તો એક વખત IC1 વધે છે અને બીજી અડધી સાયકલમાં IC2 ઘટે છે. સેમ ટાઈમ અહીંયા તમે જુઓ તો બંનેમાં ઓપોઝિટ એક્શન જોવા મળે છે, એક ડાઉન થાય છે તો બીજું અપ થાય છે, રાઈટ. અને અહીંયા જ્યારે અપ થાય છે તો બીજી વખત એ શું થાય છે, ડાઉન થાય છે. તો આ જે અપ અને ડાઉન જે થાય છે એ આ જે એક્શન છે એ એક્શનને કહેવાય છે, ઇટ ઇઝ નોન એઝ પુશ એન્ડ ધેન પુલ. તો અહીંયા જે એક્શન છે ઇટ ઇઝ લાઈક અ પુશિંગ એન્ડ પુલિંગ એક્શન. કલેક્ટર કરંટ છે એ અહીંયા તમે જુઓ તો પુશ કરે છે, ઇન્ક્રીઝ થાય છે, તો એટ ધ સેમ ટાઈમ નીચેનો જે ટ્રાન્ઝિસ્ટર છે એ કલેક્ટર કરંટને શું કરે છે, પુલ કરે છે, એટલે ડાઉન કરે છે. તો ફરી ઉપરનો ટ્રાન્ઝિસ્ટર છે એ પુલ કરશે તો નીચેનો ટ્રાન્ઝિસ્ટર શું કરશે, પુશ કરશે. સો ધીસ કાઇન્ડ ઓફ એક્શન ઇઝ નોન એઝ ધી pushing and pulling action, and that's why we call this amplifier as a class A push pull amplifier. તો જે ટોટલ કરંટ આવશે તમારો
સેકન્ડરીમાં ટ્રાન્ઝિસ્ટરની એ across load resistance it will be nothing but simply say minus IC1 into bracket IC1 minus IC2. તો આ જે પુશિંગ પુલિંગ એક્શન જે છે એને કારણે જે એડવાન્ટેજ થાય છે આ સર્કિટનો એ એડવાન્ટેજ અહીંયા આપણે લખ્યો છે કે ડિક્રીઝિંગ હાર્મોનિક ડિસ્ટોર્શન. તમારું જે હાર્મોનિક ડિસ્ટોર્શન જે છે તે વધારાની આવૃત્તિઓ જે છે આઉટપુટમાં મળતી હોય છે એ ઘટાડે છે. તો હાર્મોનિક ડિસ્ટોર્શન રિડ્યુસ થાય છે. અને બીજો એડવાન્ટેજ એનો છે કે કેન્સલિંગ ઓલ ઇવન હાર્મોનિક્સ, બધા જ ઇવન હાર્મોનિક્સ એટલે લાઈક 2 ઓમેગા, 4 ઓમેગા, 6 ઓમેગા, 8 ઓમેગા એવા તમામ જે છે એ ઇવન હાર્મોનિક્સ છે એ અહીંયા કેન્સલ આઉટ થઈ જાય છે. કારણ કે અહીંયા તમે જે બાદ બાકી કરશો IC1 ને IC2ની, તો આ બાદ બાકી કરશો એટલે એની અંદર જેટલા ઇવન નંબર છે 2, 4, 6 એ બધા એકબીજાને બાદ કરી દેશે એન્ડ વિધાઉટ ઇન્ક્રીઝિંગ ધી ઓડ હાર્મોનિક્સ. તો હાર્મોનિક્સ છે 3, 5, 7, 9 એવા જે ઓડ નંબરના હાર્મોનિક્સ છે ઓમેગાના એ એમાં કોઈ વધારો કરશે નહીં, પણ બધા જ ઇવન હાર્મોનિક્સ છે એને એ શું કરશે? કેન્સલ કરી દેશે. તો આ પુશ પુલ એમ્પ્લીફાયરનો ક્લાસ એનો એક મોટો એડવાન્ટેજ છે. Now let's discuss something about the in detail. I would like to point out some of the advantages. So the first advantage is high AC output is obtained. તો આ જે પુશ પુલ એમ્પ્લીફાયર છે એનું જે આઉટપુટ છે અથવા તો એને લીધે જે ગેઇન કહીએ છે એ ગેઇન જે છે એ પણ તમને હાયર ગેઇન મળે છે કમ્પેર ટુ અધર એમ્પ્લીફાયર્સ. સેકન્ડ વન ઇઝ the output is free from even harmonics. 2, 4, 6, 8 આ પ્રકારના ઇવન હાર્મોનિક્સ છે એ તમારી સર્કિટમાંથી કેન્સલ આઉટ થઈ જાય છે. સો ધીસ ઇઝ free from even harmonics. Third one is the effect of ripple voltages are balanced out. એનો મતલબ એમ થાય કે અહીંયા રિપલ ઇફેક્ટ જે છે, રિપલ ઇફેક્ટ કઈ કહેવાય? તો you can again see this equation. આ જે ઇક્વેશન છે એની અંદર જે રેક્ટિફિકેશન થાય છે આ રેક્ટિફિકેશનને કારણે એસીનું ડીસીમાં રૂપાંતર થઈ જાય છે. હવે તમે જે બેટરી સપ્લાય વીસીસી વાપરો છો એ બેટરી સપ્લાય વીસીસી જે છે આ સર્કિટમાં તમને જે બતાવેલી છે, તો આપણે એવું સ્વીકારી લીધું છે કે અથવા તો ધારી લીધું છે કે આ બેટરી વીસીસી છે એ રેગ્યુલેટેડ પાવર સપ્લાય છે. એટલે રેગ્યુલેટેડ પાવર સપ્લાયનો મતલબ એમ થાય કે અચળ વોલ્ટેજ આપે છે. એની અંદર વધારાનો જે છે એ કોઈ ડીસી આપે છે, પ્યોર ડીસી, એમાં કોઈ વધારાનો એસી હોતો નથી. પણ આ જે બેટરી સપ્લાય વીસીસી છે એની અંદર કદાચ કોઈ પ્રકારનો પ્યોર ડીસીને બદલે થોડોક એસી પાર્ટ રહી ગયો હોય તો એ એસી પાર્ટ જે છે દેટ ઇઝ કોલ્ડ ધી રિપલ વોલ્ટેજ. તો આ જે રિપલ વોલ્ટેજ છે એ પણ નાબૂદ કરે છે, સો બેલેન્સ આઉટ કરે છે. તો આ પણ એક એનો એડવાન્ટેજીસ છે. એન્ડ ધીઝ આર પ્રેઝન્ટ ઇન ધી પાવર સપ્લાય ડ્યુ ટુ ઇનએડિક્વેટ ફિલ્ટરિંગ. તમને ખબર છે કે પાવર સપ્લાય તમે ફર્સ્ટ યરમાં સેકન્ડ સેમમાં ભણી ગયા છો રેક્ટિફાયર સર્કિટમાં, વિથ ફિલ્ટર, વિધાઉટ ફિલ્ટર, સી ફિલ્ટર, એલસી ફિલ્ટર, પાઈ ફિલ્ટર, આ બધા જ ફિલ્ટર લગાવ્યા પછી પણ જો પ્રોપરલી એસીનું ડીસીમાં રૂપાંતર ના થતું હોય તો એની અંદર વધારાના રિપલ વોલ્ટેજ રહી જતા હોય છે અને એને પણ અહીંયા આગળ નાબૂદ કરવામાં આવે છે. સો લેટ્સ ટોક અબાઉટ ધ ડિસએડવાન્ટેજીસ ઓફ ક્લાસ એ પુશ પુલ એમ્પ્લીફાયર. ધ ફર્સ્ટ ડિસએડવાન્ટેજ ઇઝ the transistor are to be identical. હવે અહીંયા મેં રિપીટેડલી તમને શરૂઆતમાં પણ કહ્યું કે the word is identical. It is not same. It should be identical. એના બધા જ પેરામીટર્સ જેમ કે ઇનપુટ રેઝિસ્ટન્સ, આઉટપુટ રેઝિસ્ટન્સ, એની કરંટ ગેઇન, બીટા, આ તમામ વેલ્યુઓ કેવી હોવી જોઈએ? એક સરખી હોવી જોઈએ. ટ્રાન્ઝિસ્ટર T1 છે એનો માનો કે બીટા વેલ્યુ સપોઝ 100 હોય તો T1ની 100 હોય તો ટીટીનું પણ કેટલી હોવી જોઈએ? 100 હોવી જોઈએ. ઇનપુટ રેઝિસ્ટન્સ માનો કે 3 કિલો ઓમ હોય તો બંનેનો ઇનપુટ રેઝિસ્ટન્સ 3 કિલો ઓમ જોઈએ. આઉટપુટ રેઝિસ્ટન્સ માનો કે 30 ઓમ્સ હોય તો બંનેનો 30 ઓમ્સ હોવો જરૂરી છે. સો દેટ ઇઝ કોલ્ડ ધી આઈડેન્ટિકલ.
તો આવા આઈડેન્ટિકલ ટ્રાન્ઝિસ્ટર મળવા કોઈક વખત મુશ્કેલ હોય છે અને એ ના મળે તો તમારું ઇક્વલ જે એમ્પ્લિફિકેશન થવું જોઈએ એ ના થાય. સેકન્ડ થિંગ ઇઝ સેન્ટર ટેપિંગ ઇઝ રિક્વાયર્ડ ફોર ધી ટ્રાન્સફોર્મર. હવે સેન્ટર ટેપિંગ જે છે એ ટ્રાન્સફોર્મરમાં હોવું બહુ જરૂરી છે, કારણ કે તો જ VS1 અને VS2 બંને ઉપર નીચેના પાર્ટમાં સેપરેટ થાય. હવે સેન્ટર ટેપિંગ ટ્રાન્સફોર્મર તમારે જોઈતું હોય તો એનો ડિસએડવાન્ટેજ એ થાય કે ધીસ ટ્રાન્સફોર્મર્સ આર બલ્કી એન્ડ કોસ્ટલી. એનો મતલબ કે આવા જે ટ્રાન્સફોર્મર છે એ બલ્કી છે, એટલે સાઇઝમાં મોટા હોય છે, એટલે તમારી જગ્યા વધારે રોકે, અને દે આર ઓલ્સો કોસ્ટલી, એટલે તમારા એમ્પ્લીફાયરની કોસ્ટ પણ વધી જાય. તો ધીઝ આર ફ્યુ advantages as well as few disadvantages. Further, we are moving towards the theory of operation of class A push-pull amplifier. But before I move to this,